માલવ્ય રાજયોગ મેઇન વૃષભ તુલા રાશિના લોકોનું ભાગ્ય ખોલી નાખશે. અન્ય રાશિના જાતકોને પણ થશે લાભ. જૂનાગઢને ગિરનારના તરફથી પ્રદીપ મહેતાના જય ગુરુદાત. મિત્રો, વર્ષ 2023 સુખમય બની રહેશે એ સાબિત થવા જઈ રહ્યું છે, કેમ કે આ વર્ષે તમારા માટે સફળતાના દ્વાર ખુલશે. તમારા જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ આવશે. આનું થવાનું સૌથી મોટું કારણ માલવ્ય રાજયોગ હશે. આ યોગ ત્યારે બને છે જ્યારે શુક્ર તેની પોતાની રાશિ વૃષભ, તુલા અથવા ઉચ્ચ રાશિ મીન રાશિના ચોથા, સાતમા અને દસમા ભાગમાં બેસે છે. વર્ષ 2023માં શુક્ર ગ્રહ 15 ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે અને આવનારા મહિનામાંથી વૃષભ અને તુલા રાશિમાં પણ ગોચર કરશે. જ્યારે આવું થશે ત્યારે માલવ્ય રાજયોગ રચાશે. મીન, વૃષભ અને તુલા રાશિ સિવાય અન્ય તમામ રાશિના લોકોને પણ ફાયદો થશે. તમારા ભવિષ્ય વિશે વિગતવાર જાણવા અને સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. મિત્રો, આગળ વધતા પહેલા હું તમને કહેવા માંગુ છું કે મેં ઘણી મોટી આગાહીઓ કરેલી છે અને તે હંમેશા સાચી પડી છે. મેં ગુજરાત ચૂંટણી પહેલા સપ્ટેમ્બરમાં ભવિષ્યવાણી કરી હતી કે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા છતાં ગુજરાતમાં કોંગ્રેસને હારનો સામનો કરવો પડશે અને ભારતીય જનતા પાર્ટી જીતશે. મારી આ આગાહી 100% સાચી સાબિત થઈ છે. જો તમે ઈચ્છો તો 18 સપ્ટેમ્બર 2022 ના રોજ ગુજરાત વિશે કરેલી મારી ભવિષ્યવાણી ઉપર ક્લિક કરીને જોઈ પણ શકો છો. મિત્રો, ચાલો જાણીએ મેન વૃષભ અને તુલા રાશિ પર માલવ્ય રાજયોગની અસર વિશે. શુક્ર 15 ફેબ્રુઆરી 2023 ના રોજ મીન રાશિમાં પ્રવેશ કરશે અને જો તમારી રાશિ મીન છે તો તમારા માટે સારા સમાચાર છે. માલવ્ય રાજયોગના કારણે તમારા કરિયરમાં ઘણો વિકાસ થશે. તેની સાથે તમને વિવાહિત જીવન, જીવનસાથીની ખુશી પણ મળશે. સાથે તમારો સંબંધ મજબૂત બનશે અને તેમાં પ્રેમ પણ વધશે. મીન રાશિના જે લોકોએ હજુ લગ્ન નથી કર્યા તો તમારા માટે પણ ખુશ થવાનો સમય આવી ગયો છે. તમારા લગ્ન થઈ શકશે અથવા સંબંધની પુષ્ટિ થશે. જો તમે કોઈ ધંધો શરૂ કરવાને વિચારી રહ્યા છો તો તે પણ શરૂ થશે. તમારો આ વ્યવસાય પણ સારો ચાલશે. આ સિવાય ઘર, કાર ખરીદવાની પણ સારી સંભાવનાઓ રહેશે. આ પછી 6 એપ્રિલ 2023 ના રોજ શુક્ર વૃષભ રાશિમાં જશે, જે તેની પોતાની રાશિ છે. જ્યારે આ થશે ત્યારે વૃષભ રાશિના લોકોને ફાયદો થશે. જો તમારી રાશિ વૃષભ છે તો તમે આ વર્ષે તમારી કારકિર્દીમાં ઘણી પ્રગતિ કરશો. તમારી પ્રગતિ જે અત્યાર સુધી થઈ નથી તે અચાનક થશે. તમારી ઓફિસમાં પ્રમોશન, જવાબદારીઓથી ઉચ્ચ પદ મળશે. આ સિવાય આવકના નવા રસ્તાઓ પણ ખુલશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ વર્ષે તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. કોઈની સાથે મળીને જો તમે કોઈ ધંધો કરવા માંગો છો તો તમને આ ભાગીદારીમાં કરેલા કામથી જ ફાયદો પણ થશે. આ સાથે તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો પણ મધુર રહેશે. તુલા રાશિમાં માલવ્ય રાજયોગ 29 એપ્રિલ 2023 શરૂ થશે. આ દિવસે શુક્ર તુલા રાશિમાં આવશે. આ માલવ્ય રાજયોગ ડિસેમ્બરના અંત સુધી રહેશે. તુલા રાશિના લોકોને તેનાથી ઘણો ફાયદો થશે. તમે તુલા રાશિના જાતક છો તો આ વર્ષે તમને ઘણો પ્રેમ અને સન્માન મળશે. તમને આર્થિક રીતે પણ ઘણો ફાયદો થશે. તમારી પૈસા સંબંધિત સમસ્યાઓ ઓછી થશે, જેના કારણે તમે તણાવ મુક્ત પણ રહેશો. તમારું સ્વાસ્થ્ય પણ 2023માં સારું રહેશે. આ સાથે તમે તમારું કાર્ય ખાંતપૂર્વક કરી શકશો, ઈચ્છિત પ્રગતિ પણ પ્રાપ્ત કરી શકશો. મીન, તુલા અને વૃષભ પછી હવે અન્ય રાશિઓ વિશે વાત કરીએ તો બાકીની રાશિઓને પણ માલવ્ય રાજયોગથી ફાયદો થવાનો છે. જો તમારી રાશિ મેષ છે તો તમને લગ્ન જીવનમાં સુખ મળશે. જીવનસાથી સાથે કોઈ મતભેદ નહીં થાય. પતિ કે પત્ની તમારું સંપૂર્ણ ધ્યાન રાખશે. તેની સાથે તમારા જીવનમાં પૈસાની સમસ્યા પણ દૂર થઈ જશે. ઘણા માધ્યમો દ્વારા પૈસા તમારી પાસે આવશે, જેના કારણે પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવશે. જો તમે મિથુન રાશિના છો તો તમારા દરેક કામ આ સમયે પૂર્ણ થશે. તમારું વિવાહિત જીવન પણ ઘણું સારું રહેશે. ઓફિસમાં સિનિયર્સ, કલીગ તમારા સાથ આપશે. તમારું પ્રમોશન પણ થશે. ઘણી એવી બધી ઈચ્છાઓ છે જે આ મહિને, આ વર્ષમાં પૂર્ણ થશે. આ રીતે તમને વ્યક્તિગત, વ્યવસાયિક મોરચે સફળતા મળશે અને લાભ મળશે. કર્ક રાશિના લોકોને પણ માલવ્ય રાજયોગના કારણે જીવનમાં ખુશીઓ મળશે. સાથે ઘણી સુવિધાઓ અને આરામના સાધનો મળશે.
આ સાથે તમને પરિવારમાં પણ ઘણા સારા સમાચાર મળશે। જો તમારી રાશિ સિંહ છે તો તમને તમારા કરિયરમાં ઘણો ફાયદો થશે। જો તમે સરકારી નોકરી કરો છો તો આ વખતે તમને પ્રમોશન મળશે। સિંહ રાશિના રાજકીય ક્ષેત્રના લોકો માટે પણ ઘણા સારા સમાચાર છે। તમને તમારા ક્ષેત્રમાં મોટું પદ મળશે। અવિવાહિત સિંહ રાશિના લગ્ન પણ થશે। કન્યા રાશિના લોકોની કારકિર્દી અને અંગત જીવનમાં સકારાત્મક ફેરફારો જોવા મળશે। લગ્ન જીવન સુખી રહેશે। જીવનસાથી તરફથી પૂરક સહયોગ મળશે। વેપાર કરવો પણ ફાયદાકારક રહેશે અને તમારા અટવાયેલા નાણાં છે તો પણ તમને ફરી પાછા મળી શકે છે। જો તમે લેખન મીડિયાના ક્ષેત્રમાં છો તો તમે આ વર્ષે તમને ઘણી ખ્યાતિ મળશે। વૃશ્ચિક રાશિ માટે પણ માલવ્ય રાજયોગ બનશે અને લાભદાયી પણ સાબિત થશે। તમારું વિવાહિત જીવન ખુશાલ રહેશે। તમને કાયદાકીય કાર્યવાહીમાંથી મુક્તિ મળશે। કોર્ટના કેસોમાં સફળતા મળશે। આ સાથે તમને માલવ્ય રાજયોગના કારણે આર્થિક લાભ પણ મળવાના છે। તમને ઘણી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને દિલથી ખુશ પણ રહેશો। જો તમે ધનુ રાશિના લોકો છો અને નોકરી શોધી રહ્યા છો તો તમને માલવ્ય રાજયોગના કારણે નોકરી અવશ્ય મળશે। તમને માતા પિતા તરફથી પણ પૂરો સહયોગ મળશે। આ સમયે તમે જમીન ફ્લેટ ખરીદવાનું મન બનાવી શકો છો અને તમારો આ પ્લાન પણ તમને જલ્દી પૂરો કરી શકો છો। મકર રાશિને પણ ઘણો ફાયદો થશે। કરિયરમાં તમને સફળતા મળશે। તમને નોકરી માટે પૂર્ણ મહત્વ મળશે, સન્માન મળશે। આ સિવાય તમે જે કામ શરૂ કરો છો તે કોઈ પણ અવરોધ વિના પૂર્ણ પણ થશે। પરિવારમાં પણ સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહેશે। કુંભ રાશિ માટે માલવ્ય રાજયોગના કારણે કરિયરમાં ફાયદો થશે। નોકરીના ક્ષેત્રમાં પણ પ્રગતિ થશે। વિદ્યાર્થીઓને સ્પર્ધામાં પણ સફળતા મળશે। તમારા સંબંધો પણ બધા સાથે સારા રહેશે। આ સાથે તમે જમીન મકાન પણ ખરીદી શકો છો। તમે જેટલી મહેનત કરશો અને તમે તમારું કામ સમર્પણથી કરશો તેટલા જ તમને વધુ પૈસા મળશે। આનાથી તમે આરામથી ભરપૂર જીવન પણ જીવશો। તમારું મન તણાવ મુક્ત પણ રહેશે। લાંબા સમય પછી તમે પરિવાર સાથે પણ સારો સમય પસાર કરશો। આ ઉપરાંત જેમ કે મેં તમને પહેલાથી જ કહ્યું છે કે આપણી બધાની કુંડળીમાં સારા અને ખરાબ યોગ રહેલા હોય છે। જ્યોતિષના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા। એટલા માટે કુંડળીનું વિશ્લેષણ અવશ્ય કરાવજો। જય ગુરુદત્ત, જય ગિરનારી।